नमस्कार, न्यूज 18 गुजराती में आपનું સ્વાગત છે। હું છું આપની સાથે સંધ્યા અને વાત કરીશું વરસાદ બાદ થયેલી નુકસાનીની। રાજ્યમાં ભારે વરસાદે ઠેર ઠેર સર્જી તારાજી। પંચમહાલ નાગોદરામાં વૃક્ષો ધરાશાયી થતા પાર કરેલ બે કારનો કચ્છર ખાણ મળ્યો। ભારે પવનના કારણે વીજપુલ ધરાશાયી થવાથી રસ્તા બંધ કરવાની ફરજ પડી। पंचमहाल घुगंबा में भारे पवन और आंधी आफत सर्जी वावाझोड़ा कारण वीज थांबला और वायरो ने नुकसान थता वीजड़ी गुल जेने लई केटलाक ग्राम्य विस्तारों में वीज पुरवठो खोरवायो। जिला अन्य विस्तारों में वृक्षों धराशायी थे ज मकान पतरा पड़ा। घुगंबा की बारिया जता मार्ग पर वृक्षों धराशायी, मार्ग बंद, जेने लई मोड़ी रात्र वृक्षों हटा मार्ग शुरू कराय। साबरकांठा हिम्मतनगर में दीवाल धराशायी। भोलेश्वर विस्तार साबर स्टेडियम की दीवाल पर वृक्ष पड़ता बनी घटना। तंत्र ने जाण थता वृक्ष हटावा की कामगिरी हाथ धराई। अरवली मऊ गाम में भारी वरसाद थी लोगों की समस्या वधी। वृक्ष धराशायी थता भिलोड़ा थी मऊ जवानो रस्तो बंद, वाहन व्यवहार खोरवायो। पाटण जिला में नोंधपात्र वरसाद पड़ो, जेनी साथे भारी पवन कारण सरस्वती वामैया हाईवे पर वृक्ष धराशायी। हारीज ना गागलसण गामे वीजळी पड़ता पशुनु मौत। मोड़ी रात्रे खाबकेला वरसाद थी पालनपुर ना सेमुद्रा गाम में पशुओं माटे बनावेल शेड धराशायी थयो। लोखंडनु पत्रु लागता एक गायनु मौत। आसपासना ग्राम्य विस्तारों में अनेक वृक्षों धराशायी। भारी वरसाद कारण बनासकांठा इकबालगढ़ में नुकसानी दृश्य सामने आया, जेमा शहर अनेक विस्तारों में वीजपोल धराशायी। यूजीवीसीएल द्वारा तमाम वीजपोल समारकाम की कामगिरी हाथ धराई। इकबालगढ़ पंथक में वरसद कारण खेती ने नुकसान। ग्राम्य विस्तारों में वावाझोड़ा बाद दृश्य सामने आया। खेतरों में उभा पाकों भारी पवन कारण सोतवड़ी गयो। पालनपुर में वरसाद साथ भारी पवन कारण मकान पतरा उड़िया। सुखबाग रोड पर माथाना भागे पत्रों वगवा महिला गंभीर रीते इजाग्रस्त। मकान की घरवखरी ने नुकसान। विसनगर में भारे पवन फूंकाता लग्न में भंग पड़ो। कड़ाणा मोटी राठ अने करवाई गामे वावाझोड़ा कारण मंडप धराशायी। लग्न की मजा समय मंडप उड़ता अफरातफरी। આણંદના ઉમરેઠમાં ભારે વરસાદથી વીજળી ગુલ, તો ઠાકરવગા વિસ્તારમાં વીજ થાંભલામાં કરંટ ઉતરતા ગાયનું મોત। વીજ કંપનીની બેદરકારી સામે સ્થાનિક મારોષ। અરવલ્લીના મોડાસામાં પણ વાવાઝોડાથી નુકસાન। બાલાજી કોમ્પ્લેક્સમાં બિલ્ડિંગની પેરાફિટ તૂટતા કારનો ભૂક્કો બોલાઈ ગયો। સદનસીબે ઘટનામાં જાનહાનિ નહીં। અમદાવાદમાં ચોમાસા પૂર્વે જ રોડ બાસી ગયો। બોપલ ઘુમા વિસ્તારમાં રોડ બાસી જતા ડમ્પર ફસાયું। પાણીની લાઇન नाख्या बाद नबड़ी कामगिरी खुली पोल। वावाझोड़ा कारण रेल सेवा ने असर। छोटाउदेपुर आती चार ट्रेन ने कराई रद्द। एमपी अलीराजपुर छोटाउदेपुर और छोटाउदेपुर वडोदरा प्रतापनगर जती चार ट्रेन बंद। रेलवे ट्रेक पर वृक्ष पड़ता रेलवे विभाग निर्णय। बनासकांठा कांकरेज में वीजड़ी पड़ता पशुनु मौत। खेमणा गामे भैंस पर वीजड़ी पड़वाना कारणे आंगणे बांधेली भैंस मौत ने भेटी। पशुना मौत थी पशुपालक परिवार पर जणे आप तूटी पड़ी। खेती पाकों में पण भारे पवन साथ वरसाद कारण नुकसान। भारे वरसाद कारण मेघरज पंथक में बाजरी जुवानो पाक जमीदोज। केरीना पाक ने पण नुकसान। અરવલ્લીના ભિલોડામાં થયેલ નુકસાનની તસવીરો સામે આવી, જ્યાં અનેક વીજપોલ નમી જતા રાત્રિ દરમિયાન વીજ પુરવઠો ખોરવાયો હતો। કોટેજ હોસ્પિટલના બારી અને દરવાજાના કાચ તૂટ્યા। ડીસામાં પણ પવનના કારણે રાધેકૃષ્ણ ગૌશાળામાં ગાયોના શેડ પર વૃક્ષ પડ્યું, જેને લઈ અને શેડની દિવાલ ધરાશાયી। ઉપરાંત બગીચા સર્કલ નજીક હોર્ડિંગ્સ પડતા કેટલાક રાહદારીઓને પણ ઈજા। પાટણના સિદ્ધપુરમાં વૃક્ષ ધરાશાયી થતા એકનું મોત। ઉમેરુ રોડ પર ભારે વરસાદ વચ્ચે બનેલી ઘટનામાં પસારતા રાહદારીઓએ ગુમાવ્યો જીવ। બાઇક પર જતા વિક્રમજી ઠાકોર નામના યુવાનું મોત।
આ તરફ સાબરકાંઠાના વડાલી ગામમાં પણ વરસાદના કારણે ભારે નુકસાન થયું છે અને ભારે પવન સાથે વરસાદ થતાં અનેક વિસ્તારોમાં મકાનના છાપરા ઉડવા લાગ્યા. ભારે વરસાદના કારણે અનેક વૃક્ષો અને વીજપોલ પણ ધરાશાયી થયા હતા. મધરાત્રિએ વરસાદના કારણે ઘરના છાપરા ઉડી જતા લોકોની ઘરવખરી પણ ભીંજાઈ ગઈ હતી અને ચોમાસા પહેલા જ લોકોના ઘરમાં નુકસાન થયું છે. સ્થાનિકો પણ ચિંતામાં મુકાયા છે કે જો ચોમાસા પહેલા આ હાલ છે તો ભર ચોમાસે શું થશે. વળગતા અધિકારી મારફતે જો આ એરિયાનું સર્વે કરવામાં આવે અને અમારી આર્થિક કન્ડિશન માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા પરિવારોને નુકસાન થયેલું હોવાથી આ લોકોને જો સરકાર તરફથી કંઈક મદદ આર્થિક સહાયની મર્યાદામાં આવતી એ રીતે કરવામાં આવે. હજુ ચોમાસાની સત્તાવાર શરૂઆત નથી થઈ અને વરસાદથી નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભાવનગરના વાડુકડ, નાના ખોખરા, મોટા ખોખરા સહિતના વિસ્તારમાં ગત રાત્રે પવન સાથે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને ફરી એક વખત નુકસાની વેઠવાનો વારો આવ્યો. અહીંના ખેડૂતોએ કરેલા બાજરી, જુવાર સહિતના પાકને પણ નુકસાન થયું છે. મારે 7 વીઘાની બાજરી હતી. અચાનક વરસાદના કારણે ધોધમાર વરસાદ પડતા અડધી બાજરી ભેગી થઈ છે અને બાજરીની કણબ પલળી ગઈ છે. કરાને પવન સાથે ઘણો નુકસાન છે. આંબાને કેરી પડી ગઈ છે. પછી અમુક બકાલુને નુકસાન છે, ફળફૂલ છે. પછી અમુક ભીંડાનો છે. પછી નીરાવ છે, ઝાર, જુવાર એ બધું આડું પાડી દીધું છે. તો આગામી 3 કલાક રાજ્યના 5 જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે કચ્છ સહિત ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં આગામી 3 કલાક માટે આગાહી કરી છે. બનાસકાંઠા, કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદની સંભાવના છે. બપોરે 4 કલાક સુધી વરસાદ 40 કિલોમીટરના ઝડપે પવન પણ આવશે અને આ સાથે વરસાદ પણ થશે. नाइट टू इवनिंग उसी पीरियड में हम थंडरस्टॉर्म एक्सपेक्ट कर रहे हैं विद विंड स्पीड भी रहेगा और लाइट मॉडरेट रेन एक्सपेक्ट कर रहे हैं बट कल से थोड़ा इंटेंसिटी कम रहेगा. તો 3 કલાક વરસાદની આગાહી છે. આગામી 3 કલાકમાં વરસાદ થઈ શકે છે. ફરી એક વખત આઈપીએલની ફાઇનલમાં વરસાદ વિલન બની શકે છે. ગઈકાલે જે રીતે અમદાવાદમાં ધમધોકાર વરસાદ તૂટી પડ્યો હતો, જોરદાર પવન સાથે વરસાદ અને કરા પણ પડ્યા હતા, તો આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાક 5 જિલ્લા માટે ભારે છે. વરસાદને લઈને આઈપીએલની ફાઇનલ મેચ જે અમદાવાદમાં રમાવા જઈ રહી છે સાંજે 7:30 કલાકે, તેના પર પણ અસર થઈ શકે છે. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી છે. વરસાદ ફરી એક વખત આઈપીએલની ફાઇનલમાં વિલન બની શકે છે. ભારે વરસાદ વરસે તો ફરી એક વખત આઈપીએલ જે રમાવા જઈ રહી છે ફાઇનલ મેચ ગઈકાલે રમાવાની હતી પરંતુ વરસાદના કારણે આજ પર તે ઠેલાઈ, પરંતુ આજે પણ વરસાદની આગાહી છે એટલે ચિંતા તો વધેલી છે. ક્રિકેટ રસિકોની પણ ચિંતા વધેલી છે. તો આગામી 3 કલાક રાજ્યના 5 જિલ્લા માટે ભારે છે. પવન સાથે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે કચ્છ સહિત ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. બપોરે 4 કલાક સુધી વરસાદ 40 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. તો આંગે જ વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સંજય પાસેથી. જી સંજય, આગામી 3 કલાક હજુ પણ ભારે છે. ગુજરાત માટે 5 જિલ્લા માટે આગાહી કરાઈ છે. બીજી તરફ અમદાવાદમાં જે આઈપીએલની ફાઇનલ આજે રમાવા જઈ રહી છે, જે ગઈકાલે પણ વરસાદ વિઘ્ન બન્યો હતો, આજે પણ તેને લઈને ચિંતા છે. બિલકુલ સંધ્યા, જે ગઈકાલે આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની હતી પરંતુ વરસાદી વિઘ્નના કારણે જે મેચ છે તે પોસ્ટપોન રહી હતી અને એનું આજે આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ફરી એકવાર આઈપીએલની મેચ દરમિયાન વરસાદ જે છે તે વિલન બને તે પ્રકારની વિગતો જે છે હવામાન વિભાગ તરફથી સામે આવી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને પવનની ગતિ પણ જે છે 40-50 કિમી પ્રતિ કલાક રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અને ખાસ કરીને વરસાદના કારણે ફાઇનલ મેચ જે છે તે પ્રભાવિત થાય તે પ્રકારની વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે અને 2 દિવસ સુધી
કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, મહીસાગર, જે સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના જે વિસ્તારો જે છે કે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યભરમાં કમોસમી વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી સંજય, આપનો આભાર અમારી સાથે જોડાવતા. અને વાત કરીશું કે ગુજરાત માટે હજુ પણ છે 10 દિવસ ભારે. વરસાદ અને વાવાઝોડાને લઈને મોટી આગાહી છે. 10 જૂન સુધી વરસાદ અને વાવાઝોડાનો ખતરો મંડરાવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. અરબસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. અરબસાગરમાં મધ્ય પ્રકારનું ચક્રવાત સર્જાશે. ચક્રવાતના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ફરી માવઠું થઈ શકે છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં માવઠું થઈ શકે છે. એટલે જે જૂન મહિનાની શરૂઆતમાં છે એમાં અરબ સાગરમાં ભારે હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે, પણ અરબ સાગરની જે હલચલ જે છે એ ત્યાં હવાનું હળવો દબાણ ઉભું થશે. પછી ત્યાં સાયક્લોન પણ થવાની શક્યતા ગણી શકાય. અને સાયક્લોનનો માર્ગ કયો હશે તે તો ત્યાર પછી ખ્યાલ આવે. પણ જનરલ રીતે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને રાજ્યના અનેક ભાગોમાં શેક રોહિણી નક્ષત્રી માંડી અને જૂનની શરૂઆતો ખરી અને ત્યારબાદ પણ વરસાદ થશે અને સમયવાહી પ્રવાહનું જોર વધશે. કારણ કે અત્યારે આપણે જોવા જઈએ તો હવાનું દબાણ જે છે એ રાજસ્થાનના ઉપલા ભાગોમાં લગભગ 1000 મિલીબાર એટલે 998 મિલીબાર જેવું તો આવે છે. અને હવાના દબાણ હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ જતા હોય ત્યારે થાય છે. અને અરબ સાગરનો ભેજ પણ અત્યારે સક્રિય થઈ રહ્યો છે. એટલે આ વરસાદ જે છે એ તોફાન, આંધી, વંટોળ, કેટલાક ક્યારેક તો આ વંટોળ જે છે લગભગ 35 થી 40 અને 45 કિલોમીટર સુધી પ્રતિ કલાકનો રહી શકે તેમ છે. તો 2 જૂને દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. 4 અને 5 જૂને પવન અને વંટોળ ફૂંકાશે. રોહિણી નક્ષત્રનો વરસાદ અમુક ભાગમાં થવાની શક્યતા છે. 7 અને 8 જૂને દરિયામાં પવનનો ફેર બદલાવ થશે. 14, 15, 17 અને 18 જૂને ચોમાસાની ગતિવિધિ જણાશે. તો જૂન મહિનામાં ગુજરાતમાં મોસમનો મિજાજ જૂન મહિનામાં કેવું રહેશે? ગુજરાતનું વાતાવરણ હવામાન નિષ્ણાંત અમરલાલ પટેલે News18 ગુજરાતી પર ફરી એકવાર મોટી આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને થઈ શકે છે. આ ઉપરાંત અંબાલાલે ફરી ગુજરાતમાં આંધી વંટોળની આગાહી વ્યક્ત કરી છે. પવનનો બદલાશે દરિયાના અને જે પવન જે છે એ ફૂંકાવાનું ચાલુ થશે. આંધી વંટોળ ચાલુ થશે. એટલે ચોમાસાનો પડઘમ તો આપણને 8 જૂનથી સારા આવશે. તો આગાહીકાર અંબાલાલના મતે ગુજરાત પાસે વધુ એક વાવાઝોડું આવી શકે છે અને આ વાવાઝોડાની અસર ગુજરાત પર પણ થઈ શકે છે. અરબ સાગરમાં આ વખતે મેના અંતમાં એટલે લગભગ 28-29 મેથી જૂનની શરૂઆતમાં એક ચક્રવાત થવાની શક્યતા રહ્યા છે. અને આ ચક્રવાત જે છે એનો માર્ગ ઓમાન તરફ પણ હોઈ શકે, લગભગ સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારે પણ હોઈ શકે, સૌરાષ્ટ્રના દક્ષિણના મધ્ય કિનારે હોઈ શકે. અને ત્યાર પછી જે ભાવનગર કે એની બાજુ ક્વચિત હોઈ શકે. પછી જેવા 4-5 માર્ગ છે જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થતો હોય છે. અરબ સાગરમાં ચક્રવાતની આગાહી છે. અંબાલાલના મતે આ ચક્રવાતના કારણે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ થઈ શકે તેની પણ આગાહી કરી છે. એક ચક્રવાત થવાની શક્યતા રહ્યા છે. અને આ ચક્રવાત જે છે એનો માર્ગ ઓમાન તરફ પણ હોઈ શકે, લગભગ સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારે પણ હોઈ શકે, સૌરાષ્ટ્રના દક્ષિણના મધ્ય કિનારે હોઈ શકે. અને ત્યાર પછી જે ભાવનગર કે એની બાજુ ક્વચિત હોઈ શકે.
પછી જેવા ચાર પાંચ માર્ગ છે જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થતો. તો જામનગર જિલ્લા પંચાયતમાંથી ફાઇલો ગાયબ. ઇલેક્ટ્રિક શાખાની ફાઇલ ગુમ થઈ ગઈ છે અને ખળભળાટ મચી ગયો છે. સસ્પેન્ડ કર્મચારીએ રેકોર્ડ ચોરી કર્યાની આશંકા છે. હજારો ફાઇલ ગુમ છે. જિલ્લા પંચાયત તંત્ર હરકતમાં આવ્યું છે. ડીડીઓના આદેશ બાદ તપાસનો ધમધમાટ પણ હવે શરૂ કરાયો છે. જામનગરની જિલ્લા પંચાયતમાંથી હજારો ફાઇલ ગુમ થયાનો મામલો છે. તો ભારે હડકંપ મચી ગયો છે. એક સસ્પેન્ડ કર્મચારી બે મહિના પહેલા મહત્વના રેકોર્ડ ચોરી ગયો હોવાની આશંકા છે. તો ઇલેક્ટ્રિક વિભાગના રેકોર્ડ રૂમમાંથી મહત્વના રેકોર્ડ ચોરી થઈ ગયા છે. જિલ્લા પંચાયત તંત્ર હરકતમાં આવ્યું અને જેથી જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. તેમજ પોલીસ ફરિયાદ નોંધાવવા પણ કાર્યવાહી હાથ ધરી છે. જેને લઈને જિલ્લા પંચાયત વર્તુળમાં ભારે હડકંપ મચી ગયો છે. નાયબ કાર્યપાલક જેવી સિંહ ચુડાસમા સ્થળ વિઝિટ માટે ગયેલા હતા. સ્થળ વિઝિટ કરતા ત્યાં કોઈ રેકોર્ડ ઉપલબ્ધ ન હોય તેમ એને સ્થળ સુધી જોતા જાણવા મળેલ. ત્યાર બાદ એને અમને રિપોર્ટ કરેલ કે ઇલેક્ટ્રિક બ્રાન્ચમાં જે રેકોર્ડ છે એ રેકોર્ડ હાલ ગુમ થયેલ હોય એવું તો જણાય છે. કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. તે અન્વયે ડીડીઓ સાહેબની સૂચનાથી લગભગ આજે અત્યારે FIR દાખલ કરવા તજવીજ હાથ ધરશું. જામનગર જિલ્લા પંચાયતની ઇલેક્ટ્રિક શાખાની મહત્વની હજારો ફાઇલો છે તે ગુમ થઈ છે અને આ ફાઇલો ગુમ થવાની પાછળ જવાબદાર કોણ છે તેને લઈને અનેક ચર્ચાઓ છે તે ઉઠી છે. જે પ્રકારે આ સમગ્ર ઘટના સામે આવી છે ત્યારે ન્યૂઝ 18 અહીં જિલ્લા પંચાયત ખાતે આવી પહોંચી છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જામનગર જિલ્લા પંચાયત સંકુલમાં જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી જે આ ઇલેક્ટ્રિક શાખા છે, આ ઇલેક્ટ્રિક શાખાની જે અહીં હજારોની સંખ્યામાં ફાઇલો અને રજીસ્ટર રાખવામાં આવ્યા હતા, આ રજીસ્ટર છે તે અચાનક જ ગાયબ થયા હોવાનું સામે આવ્યું છે. જે એક પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અહીં જ જે ઇલેક્ટ્રિક શાખા આવેલી છે આ ઇલેક્ટ્રિક શાખાના જે કર્મચારી છે તે કર્મચારીઓ દ્વારા અહીં જે ડોક્યુમેન્ટ છે તે રાખવામાં આવતો હોય છે. પરંતુ જે પ્રકારે બે ત્રણ મહિના અગાઉ જે અહીંથી ડોક્યુમેન્ટ છે તે ગાયબ થયા છે. કારણ કે દિવસ દરમિયાન અહીં સિક્યુરિટી રાખવામાં આવે છે, 24 કલાક અહીં સિક્યુરિટી છે. આ ઉપરાંત પંચાયતની અંદર સીસીટીવી કેમેરા પણ છે. છતાં પણ આ ડોક્યુમેન્ટ છે તે અગત્યની ફાઇલો છે એમના નિભાવવાના જે રજીસ્ટર છે આ રજીસ્ટરો ગાયબ થયા છે. મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં ફાઇલો અને રજીસ્ટર ગાયબ થયા છે. તેની પાછળ જવાબદાર કોણ, કોની મીઠી નજર હેઠે અહીંથી ફાઇલો અને રજીસ્ટર ગુમ થયા તેના ઉપર પણ તપાસ જરૂરી છે. કારણ કે જે પ્રકારે અગત્યના જે ઇલેક્ટ્રિક શાખાની બાંધકામ શાખા હેઠળની ઇલેક્ટ્રિક શાખા છે તેના દસ્તાવેજો ગાયબ થયા છે. હજારોની સંખ્યામાં દસ્તાવેજો ગાયબ થયા છે તેને લઈને હાલ તો પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ ચાલુ છે. પરંતુ અહીંથી ગાયબ કેવી રીતના થયા એ પણ એક મોટો પ્રશ્ન ઉભો કરી જાય છે. કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર. રાજકોટ મનપાની વોર્ડ ઓફિસમાંથી દસ્તાવેજ ગાયબ. કોઠારિયા વોર્ડ ઓફિસમાંથી રેકોર્ડ ગુમ થઈ ગયા છે અને ખળભળાટ મચી ગયો છે. કલેક્ટરના આદેશથી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. કોઠારિયા ગામ 8 વર્ષ પહેલા મનપામાં ભળ્યું હતું. ગ્રામ પંચાયત ઓફિસમાં વોર્ડ ઓફિસ કાર્યરત બની છે. વોર્ડ ઓફિસમાંથી દસ્તાવેજ ગુમ થવા અંગે તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે. અગાઉ વાવડીની વોર્ડ ઓફિસમાંથી રેકોર્ડ ગુમ થયા હતા અને આ પ્રકરણમાં બેદરકારી કોની છે? રાજકોટ મનપાની વોર્ડ ઓફિસમાંથી દસ્તાવેજ ગાયબ થઈ જતા ખળભળાટ મચ્યો છે. કોઠારિયા વોર્ડ ઓફિસમાંથી રેકોર્ડ ગુમ થયા છે અને ત્યારે કલેક્ટરના આદેશ બાદ તપાસનો ધમધમાટ પણ શરૂ થયો છે. કોઠારિયા ગામ 8 વર્ષ પહેલા મનપામાં ભળ્યું હતું અને ગ્રામ પંચાયત ઓફિસમાં જ વોર્ડ ઓફિસ કાર્યરત કરવામાં આવી હતી. તો હાલ આ વોર્ડ ઓફિસમાંથી દસ્તાવેજ ગુમ થતા અનેક તર્ક વિતર્કો ઉભા થયા છે. થોડા સમય પહેલા વાવડીની વોર્ડ ઓફિસમાંથી પણ રેકોર્ડ ગુમ થયા હતા અને ત્યારે ફરી આવી જ ઘટના સામે આવી છે. ની લોકસભાની ચૂંટણીને લઈને યુવા કોંગ્રેસ પણ એક્શન મોડમાં છે. ગુજરાત યુવા કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની આગેવાનીમાં જામનગરમાં બેઠક યોજાઈ. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં આગામી ચૂંટણીને લઈને યુવા કોંગ્રેસના કામો અંગે તેમજ સંગઠનને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સાથે જ આગામી દિવસોમાં કર્ણાટકની ચૂંટણીના પરિણામો અને ભાજપના રાજમાં થયેલા ભ્રષ્ટાચારને લઈને પ્રજા વચ્ચે જવા રણનીતિ પણ ઘડાઈ. આવા બધા મુદ્દાને લઈ આવતા દિવસોમાં કોંગ્રેસ યુવક કોંગ્રેસના સાથીઓ જે રહ્યા એ ભાજપની સરકારનો પર્દાફાશ કરવા દરેક ગામડાની અંદર જવાનું આયોજન, દરેક વોર્ડની અંદર જવાનું આયોજન આવતા દિવસોની અંદર યુવક કોંગ્રેસ સાથીઓ કરશે. ધર્મના નામે જે લોકો રાજનીતિ કરે છે એમનો કર્ણાટકની જનતાએ જે જવાબ આપણે આપ્યો છે મુંહ તોડ, એ જે વાત જે રહી યુવક કોંગ્રેસની ટીમ સમગ્ર ગુજરાતના એક એક ખૂણાની અંદર પહોંચી અને લોકોને જાગૃત કરવાનું કામ કરશે અને જનતા દરબારના માધ્યમથી આવતા દિવસોમાં યુવક કોંગ્રેસની ટીમ
સમગ્ર ગુજરાતમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરવાની છે. દિલ્હીથી સમાચાર. સગીર યુવતીની ઘાતકી હત્યા. શાહબાદ ડેરી વિસ્તારમાં બની છે આ ઘટના. ચપ્પુના ઘા માર્યા બાદ પથ્થરથી કરી છે હત્યા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ દ્રશ્યો આપને વિચલિત કરી શકે છે. લોકો જોતા રહ્યા, હથિયારો મારતો રહ્યો. હથિયારો જે છે તે સાહિલ હાલ ફરાર છે. યુવતીને મારતો રહ્યો, પહેલા ચપ્પુના ઘા માર્યા અને ત્યારબાદ પથ્થરથી હત્યા કરવામાં આવી છે. આસપાસથી લોકો પસાર થઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ એ છોકરીને બચાવવા નથી જતું. આજના સમયમાં કોઈને સલાહ આપવી પણ જીવ માટે જોખમી સાબિત થઈ જાય છે. છોટાઉદેપુરના ધનીબાડ ગામમાં આવો જ કિસ્સો સામે આવ્યો. સલાહ આપવા બાબતે સગા ભાઈએ જ કુલહાડીના ઘા મારી અને હત્યા કરી. વર્ષો પહેલા આરોપીએ પોતાની દીકરી માટે ઘર જમાઈ શોધ્યો હતો. મૃતક ભાઈએ આ યુવક સાથે લગ્ન ન કરવાની સલાહ આપી અને તેને ઘર જમાઈ ન શોધવાનું કહ્યું હતું. આરોપીની માત્ર એક દીકરી હોતા આ સલાહને દીકરો ન હોવાનું મેણું સમજી અને અદાવત રાખી. તો વાતને વર્ષો વીત્યા બાદ પણ અદાવત રાખી અને ભાઈની હત્યા કરી. મૃતક પોતાની પત્ની સાથે ઘરની બહાર ખાટલા પર સૂતા હતા અને ત્યારે જ હત્યાને અંજામ આપ્યો. અગાઉ પણ આરોપીએ મૃતકના દીકરાને ઝેર આપી મારી નાખવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ અને પોલીસે ફરિયાદના આધારે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. રાત્રે મેં લગ્નમાં મારી સાસરીમાં લગ્ન હતું, ત્યાં હતો. 5 વાગે જેવો મેં ઘેરથી જઈ લો બળદને પાણી વાણી પીવાડીને. પછી એ ઘરે મમ્મી પપ્પા બે જોડે ઘેર હતા. એમાં રાત્રે એને કુહાડું મારીને ખા કરીને મર્ડર કરી નાખ્યો. સલાહ તો પપ્પાએ હારી જ આપી હતી એને, એમ કે 5 માણસ નક્કી કરીને રાખી લે, અમારે કોઈ લેવા દેવા ને તમારા ભાગમાં તું રાખી લે. અમારા ભાગના મારા 2 દીકરા સી કમાય એટલું ખાય છે, પણ કોઈના આ થયું ને એવું બનાવ ન બને એના હારું જ કીધું તો મેં. કઈ કાકાને મારે કઈ લૂંટી લેવાનું કઈ કઈ કરવું નથી. આ આરોપી કિશનભાઈ હાથમાં કુહાડી લઈને આવી અને મરણ જણા હિરિયાભાઈને માથામાં ઘા મારતા. એણે બૂમાબૂમ કરતાં એની પત્ની જાગી ગઈ અને એણે એને નજરે જતા જોયો, ભાગતા જોયો. ત્યારબાદ આ મુજબનો આજે ગુનો દાખલ થયો છે. સુરતમાં મિત્રની પત્નીને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરનાર નરાધમ ઝડપાયો છે. આરોપી રવિએ તેના મિત્રની પત્નીનો કપડાં બદલતો વિડીયો ઉતાર્યો હતો અને બાદમાં મહિલાને બ્લેકમેલ કરી તેના પર દુષ્કર્મ આચર્યો હતો. એટલું જ નહીં, મહિલા પાસેથી 6.50 લાખ રૂપિયા પડાવ્યા. આરોપી રવિ મહિલાને સુરતની અનેક હોટલમાં લઈ જતો, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ આચરતો. જે મામલે ફરિયાદ નોંધાતા પાલ પોલીસ આરોપી રવિ ચાવડાને પકડી અને તપાસ હાથ ધરી છે. બેનને બ્લેકમેલ કરવા કરેલ, પછી એને અવારનવાર બીજા હોટલોમાં લઈ જઈને એના હાથે એને સંભોગ કરેલો હતો. ત્યારબાદ એને ધમકી બી આપેલી કે તારા ભાઈને મારી નાખીશ આમ તેમ. પછી એના પાસે 50,000 રૂપિયા એક જગ્યાએથી 5.5 લાખ રૂપિયા 6 લાખ રૂપિયા બી આ ભોગ બનનાર પાસે એને પડાવી લીધા અને અવારનવાર આ ધમકાવો તો ના હતો. પછી એના હગા પતિને એમને ખબર પડી એટલે એમને બેનને હિંમત આપીને પછી આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવી છે. રાજકોટના જેતપુર તાલુકાના વીરપુરમાં જીઆરડી જવાનની બેદરકારી સામે આવી છે. વીરપુરમાં જીઆરડી જવાને રાત્રિમાં સોંપાયેલા પોઈન્ટ પર પહેરો આપવાના બદલે સિવિલ ડ્રેસમાં અન્ય પોઈન્ટ પર પીસીઆર વાન લઈને ફરતો જોવા મળ્યો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં જીઆરડી જવાન અન્ય જીઆરડી જવાનોને બેભસ ગાળો પણ આપી રહ્યો છે, ધમકાવી રહ્યો છે. સાથે જીઆરડી જવાનને પીસીઆર વાહનની પરવાનગી હોતી નથી, છતાં વીરપુર પોલીસ સ્ટેશનની સરકારી પોલીસ વાન ઉપયોગમાં લેવાય. જીઆરડી જવાન કોની પરવાનગીથી તે આ કરી રહ્યો છે તે પણ સવાલ છે. અને ત્યારે સમગ્ર બનાવને લઈને રાજકોટ અધિક્ષક કોઈ કાયદાકીય કાર્યવાહી કરશે કે કેમ તેને લઈને લોકોમાં ચર્ચા છે. ભરૂચ શ્રમજીવી પરિવારની બાળકીને ચોકલેટની લાલચ આપીને એક શાક વેચતો ફેરિયો જાળી ઝાંખડામાં લઈ ગયો હતો. જોકે સ્થાનિકોએ હવસખોરની કરતૂત જોઈ લેતા તેનો પીછો કર્યો હતો અને બાળકી સાથે કોઈ ઘટના બને તે પહેલા જ સ્થાનિકોએ નરાધમને રંગે હાથ ઝડપી લીધો હતો. આરોપીની સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હતી. લોકોએ આરોપીને ઝાડ સાથે બાંધી મેથી પાક ચખાડ્યો. બાળકીને બદ ઇરાદે લઈ જનારને ઝડપી લોકોએ નબીપુર પોલીસને હવાલે કર્યો છે અને નબીપુર પોલીસે ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદમાં નકલી નોટોના જથ્થા સાથે ત્રણ વ્યક્તિ સકંજામાં. 7.80 લાખની 500 દરની 1570 નકલી નોટ ઝડપાઈ છે. હાટકેશ્વર નરોડા પાટિયા પાસેથી ત્રણ આરોપી ઝડપાયા છે. 2000ની નોટના બદલામાં 500ની નકલી નોટ આપતા હતા. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપી ઝડપ્યા છે. એક આરોપી ફરાર, આરોપી મૂળ પોંડિચેરીના અને હાલ હાટકેશ્વરના રહેવાસી છે. ખોખરા વિસ્તારમાં તે રહેતો મુખ્ય સૂત્રધાર વિકેશ ઉર્ફે વિક્કી ફરાર છે. ચારે આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. નોટો બહારથી આવી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ અનુમાન છે. જે બંધ થયા છે એના બદલામાં 500ના કોને પર ચીટિંગ કરી અને હાઈ ક્વોલિટી નોટ એમને આપી દેવાના અને ચીટિંગ કરવાની અને એ ભારતીય ચલનમાં FICN ઘુસાડાના એક પ્રયાસ હતો. એમાં એક મોહન ગવંડર જે હાટકેશ્વરનો રહેવાસી છે, મૂળ રહેવાસી પોંડિચેરીનો છે, એક દિનેશ રાજપૂત ઉર્ફે લાલો એ પણ હાટકેશ્વરનો રહેવાસી છે અને મૂળ એ પણ પોંડિચેરીનો છે, એક રઘુનાથ પિલ્લઈ ઉર્ફે વિનોદ માસ્ટર જે સિલાઈનું કામ કરે છે એ પણ એમાં ઇન્વોલ્વ છે, અને એનો મુખ્ય સૂત્રધાર વિકેશ વનિયાર ઉર્ફે વિક્કી એ પણ પોંડિચેરીનો રહેવાસી છે. વડોદરામાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સિંધરોડ પાસે એક સાથે 5 ગાડીઓનો અકસ્માત થયો છે. તો ગઈકાલે રાત્રે પવન સાથે વરસાદી માહોલ સર્જાયો, જેના કારણે અકસ્માત સર્જાયો. અકસ્માત દરમિયાન કારમાં સવાર લોકોને નાની મોટી ઇજા પહોંચી, ત્યારે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માત થતા રસ્તા પર ટ્રાફિક જામ થયો હતો અને લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટી ગયા હતા. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ રજા આપશું. નમસ્કાર.